મીઠું મમ્મી મમ્મી cookie my
લઈ લે આ કચરો. લઈ લે આ જો કચરો. કામ તો બધા આ ખાઈ જાય. સાચું બોલે ને એટલે આગા પહોંચે મેક દેજો આયડો ને પાણી નથી દઈ મગજ
શોધતા નથી. મારે તો રાજાને સદમાર્ગે વાળી આપણા વચ્ચે લાવવો છે. એનો વાળ પણ વાંકો નહીં થાય. હું જાણું છું એનો જન્મ રાજાને સદમાર્ગે વાળવા માટે થયો છે. ભલે રાજ પણ સતના પારખા કરી લે. ચંદ્રા, જે કામ માટે મેં તને રાજનર્તકીના સ્થાને પહોંચાડી, આજે એ કામ પૂરું કરવાનો સમય આવી ગયો છે. આજની રાતને રાણા પોતાની જીતની રાત સમજે, પરંતુ આજની રાત તેના જીવનની હાર બની જશે. મારી વાત ધ્યાનથી સાંભળ. રૂપની રાણી વાતચીતની સાથે રાણાની પૂરી કહાની. આપની જીત થઈ ગઈ મહારાજ. લેખલ આપના રાણી વાસના ખાસ ઓરડામાં પહોંચી ગઈ છે.